હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ઓનલાઈન વર્લ્ડ એકેડેમિક. આજે આપણે આઈપીસીના આઈએમપી ક્વેશ્ચન પાર્ટ 2માં જોઈશું. પહેલો ક્વેશ્ચન, ઉચ્ચ દરજાના પોલીસ અધિકારીઓની સત્તા કઈ કલમમાં છે? તો કલમ 36માં. કોણ પુરાવાનો સમાવેશ કઈ કલમમાં થાય છે? તો કે કલમ 63માં. પ્રાથમિક પુરાવાનો સમાવેશ કઈ કલમમાં છે? તો કલમ 62માં. ડાઇંગ ડિક્લેરેશન કલમ 32. સજાના પ્રકાર કેટલા? તો કે 5. કેદની સજાના પ્રકાર કેટલા? તો કે 2. કયા પ્રકરણમાં ચોરી સંબંધી ગુનાની ચર્ચા થાય છે? કે 9A માં. આઈપીસી અંતર્ગત અસ્થિર મગજની વ્યક્તિનું કૃત્ય ગુનો બનતું નથી. સંયોગી પુરાવામાં એકબીજાને જોડતી હકીકતો સાબિત થવી જોઈએ. ઈજા પહોંચાડવા માટે શું હોવું ખૂબ જ જરૂરી છે? તો કે બુદ્ધિ.